આપણે તરત કહ્યું મીટિંગ ઇઝ ઓવર, તમારી સાથે વાત નહીં કરું, તમને ફરી અપોઇન્ટમેન્ટ નહીં મળે, ફરી આ ચેમ્બરમાં તમને પગ મૂકવા નહીં મળે. એટલે કહેવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે પાંડ્યન ડીજી ઓફિસ એ ગુજરાતની 6.5 કરોડ જનતાના ટેક્સના પૈસાથી ચાલતી ઓફિસ છે, કોઈના પાપની જાગીર નથી. મારી મારા પરિવારજનોની ભાઈ શ્રી કેન્દ્રને પીઠાડ્યાની કે મારા ટીમના કોઈ પણ માણસોની હત્યા થાય કે એન્કાઉન્ટર થાય કે મારા કે મારા પરિવારજનો કે ટીમના કોઈ પણ સદસ્યોના જાન માલને કોઈ પણ નુકસાન આજે કાલે કે ભવિષ્યમાં થાય તેની સંપૂર્ણ જવાબદારી સીઆઈડી ક્રાઇમના વડા આઈપીએસ રાજકુમાર પાંડ્યનની રહેશે. અને આવી ટ્રેનિંગ આવી ચરબી અને દાદાગીરી એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ગુજરાતના દલિત આગેવાનો કોઈની પણ ચલાવી લેવાના નથી. કે જબ નાશ મનુષ્ય પે છાતા હૈ તો પહેલે વિવેક મર જાતા હૈ. આજે એક એવા અધિકારીની વાત કરવી છે જેનું કોઈ સારું સંભારણું બનવાનું નથી. રાષ્ટ્રકવિ દિનકરની પંક્તિ છે કે જબ નાશ મનુષ્ય પે છાતા હૈ તો પહેલે વિવેક મર જાતા હૈ. આવા એક વિવેકહીન તુંડ બીજાજી અને સદા જેના દિમાગમાં ઘમંડ સવાર હોય છે એવા આઈપીએસ અધિકારી રાજકુમાર પાંડ્યને ભાઈ શ્રી હિતેન્દ્રભાઈ પીઠારીયા અમારા એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન અને મારી સાથે 15 ઓક્ટોબરે પોલીસ ભવનની એડિશનલ ડીજી એસસી એસટી સેલની એમની કચેરી ખાતે અમારી સાથે જે બેહુદુ અને નિમ્ન સ્તરનું વર્તન કર્યું અને ધારાસભ્યનો જે પ્રોટોકોલ હોય, ધારાસભ્યના પદની જે ગરિમા હોય એની એમણે જે પ્રમાણે ઇન્સલ્ટ કરી એની વિરુદ્ધમાં આજે હું આ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું. પણ એની આખી વાત એ દિવસે શું બન્યું એ અગાઉ મેં કહ્યું છે, ફરી કહું, પૂર્વે શા માટે અમે એડિશનલ ડીજી એસસી એસટી સેલની કચેરીમાં શા માટે ગયા હતા પહેલી એની વાત કરવા માંગુ છું. ગુજરાતની અંદર સરકારી પડતર જમીનના કોટામાંથી અને ગુજરાત ખેત જમીન પોષમર્યાદા ધારા તળે હજારો એકર જમીનોની ફાળવણી એ આદિવાસી ઓબીસી અને દલિત સમાજના ગરીબ જમીન વિહોણા લોકો એ ખેત મજૂરમાંથી જમીન વિહોણામાંથી જમીન માલિક બને એવા હેતુથી ફાળવવામાં આવેલી. પણ મેં છેલ્લા કેટલાક વર્ષોથી અને ખાસ કરીને આપ જાણો છો એમ ઉનાકાંડથી અત્યાર સુધી એવી 20,000 વીઘા જમીન શોધી કાઢી છે જેની ફાળવણી દલિત સમાજને થયેલી હોય, 7/12માં દલિત સમાજનું નામ હોય અને જે જમીનો બાબતે કાયદાની કોઈ અદાલતમાં વિવાદ પેન્ડિંગ નથી, ફક્ત આ જમીનોમાં આરએસએસ અને ભાજપ સાથે જોડાયેલા કેટલાક ગુંડાઓ અને અસામાજિક તત્વોનો ગેરકાયદેસર કબજો અને ગેરકાયદેસર દબાણ છે. આવી જમીનોમાં સૌથી વધારે દબાણ એ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં અને ખાસ કરીને કચ્છ જિલ્લાના ભચાઉ અને રાપર તાલુકાની જમીનોમાં છે. રાપર અને ભચાઉ તાલુકામાં અમે લોકોએ સતત સંઘર્ષ કરી બંધારણના દાયરામાં રહીને આંદોલન કરીને લડીને 35 વર્ષથી ગુંડાના કબજામાંથી અસામાજિક તત્વોના કબજામાં હતી એવી 800 એકર જમીન અમે લોકોએ ખાલી કરાવી ગરીબ જમીન વિહોણા લોકોને અપાવી છે, જેની બજાર કિંમત 1 મિલિયાર્ડ રૂપિયા અમે એસ્ટિમેટ કરી પ્રમાણે 600 કરોડની જમીન અમે ગરીબ ભૂમિહીનોને અપાવી છે. આંદોલન અમારું 15 ઓગસ્ટે બીજા ચરણમાં પહોંચ્યું અને બીજા ચરણના આંદોલનમાં અને રાપરના બેલા અને નંદા નામના ગામમાં 198 એકર જમીન ખાલી કરાવી. હવે આ રાપર અને રાપરના બેલા અને નંદા ગામની 198 એકર જમીન જે અમે ખાલી કરાવી એ 2018માં પણ ખાલી કરાવી અને ફરી એમાં ગુંડાઓ ઘૂસી ગયેલા. એટલે આ બાબતે કલેક્ટર કચ્છ દ્વારા તલાટી પંચાયત, તલાટી મહેસૂલ અને નાયબ મામલતદાર સર્કલ ઓફિસર દ્વારા એક ફિઝિકલ વેરિફિકેશન સ્થળ ખરાઈ કરીને પંચ રોજકામ કરવામાં આવી અને આ પંચ રોજકામમાં જિલ્લા કલેક્ટર તંત્ર કચ્છ દ્વારા
દલિતોની જમીનમાં જે માથાવાળા ગુંડાઓના ગેરકાયદેસર દબાણો છે એ દબાણ કરનારા માફિયાઓના નામ રેકોર્ડ પર મૂકવામાં આવ્યા કે આ દલિતોની જમીનમાં ગેરકાયદેસર દબાણો થયા છે. કોણ કહે છે? નાયબ મામલતદાર સર્કલ ઓફિસર અને તલાટી કચ્છ. એટલે સ્પષ્ટપણે આ દબાણ કરતાઓ એટ્રોસિટીઝ એક્ટ અને સાથે સાથે લેન્ડ ગ્રેબિંગના કાયદાના આરોપી બને છે. હવે ખાલી આ મારો કે ભોગ બનનારાનું એલિગેશન નથી, તંત્ર પોતે કહી રહ્યું છે. એટલે આ બાબતે છેલ્લા 2.5 મહિનાથી એ જે દલિતોને જમીન ફાળવાઈ એ જમીન ફાળવણીના લાભાર્થીઓ અને ધારાસભ્ય તરીકે હું છેલ્લા 2.5 મહિનાથી ત્યાંના રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને એસપી ગાંધીધામને સતત લેખિત અને મૌખિક રજૂઆત એકદમ વિનમ્ર શૈલીમાં છેલ્લા 2.5 મહિનાથી કરી રહ્યો છું કે આ જમીનોમાં નિયમ પ્રમાણે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવાનો થાય અને લેન્ડ ગ્રેબિંગ હેઠળ ગુનો દાખલ કરીને બધાને ફિટ કરવા પડે, જેથી ગરીબ દલિતો એ પોતાની માલિકીની સરકારે ફાળવેલી જમીનમાં ભોગવટો કરી ઉપજ નિપજ મેળવી શકે. પણ જો તમારે મારી રજૂઆત હતી એમની સમક્ષ, એસપી અને આઈજી કચ્છ સમક્ષ, કે પણ જો ધારો તમારે લેન્ડ ગ્રેબિંગ ન કરવી હોય, એટ્રોસિટી હેઠળ ગુનો દાખલ ન કરવો, તો છેલ્લે આ જમીનોમાં જેને વાવેતર કર્યું એ 15 દાડે મહિને 1.5 મહિને ગમે ત્યારે જો વાવેતરનો પાક લેવા જાય અને અનિચ્છનીય ઘટના બને એ ખૂબ ખરાબ ન થાય એના માટે એટલીસ્ટ આપણે ગુનો બી દાખલ નથી કરવો, ખાલી પાકા જામીન અટકાય તે પગલા તમે ભરી લો, જેથી જે દલિતોના ખૂન થવાની એમની ઉપર જીવલેણ હુમલા થવાની સંભાવના છે એવી ઘટનાઓ અનિચ્છનીય બનાવોને આપણે ટાળી શકીએ. આટલી રીઝનેબલ વાત એસપી ગાંધીધામ અને આઈજી કચ્છ ચિરાગ કોરડિયા છેલ્લા 2.5 મહિનાથી સાંભળતા નહોતા. આપ સૌ જાણો છો એમ ગયા વર્ષે સુરેન્દ્રનગર જિલ્લાના છુરા તાલુકાના સમડિયાળા ગામે દલિત સમાજના 2 ઈસમો એમણે લેખિતમાં મામલતદાર પ્રાંત કલેક્ટર એસપી ડીવાયએસપી એસસી એસટી સેલ અને સ્થાનિક પોલીસને કહેલું કે અમારી માલિકીની જમીનમાં ખેડવા જઈએ તો મારું ખૂન થાય એવું છે. લેખિતમાં કહેલું, છતાં એ દલિત સમાજના 2 ભાઈઓને પ્રોટેક્શન ન આપ્યું અને જેનાથી હુમલાની સંભાવના હતી એની સામે કોઈ અટકાયતી પગલા ન ભર્યા, પરિણામે આવ્યું કે દલિત સમાજના બંને ભાઈઓના ખૂન થયા. 1.5 વર્ષ પૂર્વે ગુજરાતના ડીજી વિકાસ સહાયને લેખિતમાં દલિતે કહ્યું હોય તમારું ખૂન થશે અને છતાં ખૂન થઈ ગયા હોય. આવી આ જ ઘટના બાબતે મોટી સંખ્યામાં ત્યાં જઈને અમે લોકોએ પ્રોટેસ્ટ કરીને આવેદન પત્ર પણ આપેલું. આ બધું જ ગુજરાતની સરકાર અને ગુજરાતની પોલીસ જાણે છે, છતાં જ્યારે દલિતોની હત્યાની ચિરાગ કોરડિયા કચ્છના આઈજી અને એસપી ગાંધીધામ રાહ જોઈને બેઠા હોય એમ ગુનો દાખલ કરવાનું તો છોડો, અટકાયતી પગલા પણ ભરવા માંગતા નથી. હત્યા થાય પછી અમે એફઆઈઆર કરીશું એવું ગાંધીધામ એસપી આઈજી ચિરાગ કોરડિયાનું વલણ હતું. આ મુદ્દે આ ખૂન ખરાબા દલિતો સાથે ન થાય અને એસપી અને આઈજી યોગ્ય નિયમ પ્રમાણેની કાર્યવાહી કરે એની રજૂઆત કરવા એડિશનલ ડીજી એસસી એસટી સેલનો ચાર્જ આઈપીએસ ચિરાગ કોરડિયા પાસે હોય આ 15 ઓક્ટોબરે ભાઈ શ્રી હિતેન્દ્ર પીઠડિયા અને અમે બંને એમની મુલાકાતે એમની સમક્ષ રજૂઆત કરવા ગયા. પણ જેવા એમની ચેમ્બરમાં પ્રવેશ્યા, જાણે કોઈ બાયસ હોય કે પૂર્વગ્રહ હોય એવું એમનું વર્તન હતું અને જાણે આદેશ કરતા હોય એમ આદેશની શૈલીમાં તમે બંને તમારો મોબાઈલ બહાર મૂકી દો એવો એમનો ટોન હતો. એટલે મેં કહ્યું કે હું તમારી હાથ નીચે કામ કરનારો તમારો સબઓર્ડિનેટ નથી કે તમે આવી ભાષામાં વાત કરો, હું ઇલેક્ટેડ રિપ્રેઝેન્ટેટિવ છું, એમએલએ છું અને મારે તમારી સાથે કઈ રીતે વર્તવું એની કોઈ ગાઈડલાઈન કે પ્રોટોકોલ મારા માટે નથી. પણ તમારે આઈએએસ આઈપીએસ અધિકારીઓ ઇન્ક્લુડિંગ ડીજી અને ચીફ સેક્રેટરીએ ધારાસભ્ય અને સંસદ સભ્ય સાથે કઈ રીતે વર્તવું એનો રિટર્ન પ્રોટોકોલ છે અને એ રિટર્ન પ્રોટોકોલની નકલ પણ આપ સૌ પત્રકાર મિત્રોનો હાલ આપું છું. એમાં એવું લખ્યું છે કે ધારાસભ્ય કે સંસદ સભ્ય સાથે મેટિક્યુલસલી તમારે કરેક્ટ થવું જોઈએ, એકદમ કર્ટિયસ એટલે કે વિવેકની શૈલીમાં જ વાત કરવી પડે અને ચેર ઉપરથી ઉભા થઈને ધારાસભ્ય સંસદ સભ્યને રિસીવ કરવા પડે અને મીટિંગ પૂરી થાય ત્યારે કેબિનેટ તમારો એક ચેમ્બર હોય એના દરવાજા સુધી સીઓ કરવા પડે. તો આ પ્રોટોકોલ તમને લાગુ પડે છે એટલે પ્લીઝ આવી ભાષામાં વાત ન કરો. એટલે આપણે તરત કહ્યું મીટિંગ ઇઝ ઓવર, તમારી સાથે વાત નહીં કરું, તમને ફરી અપોઇન્ટમેન્ટ નહીં મળે, ફરી આ ચેમ્બરમાં તમને પગ મૂકવા નહીં મળે. એટલે કહેવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે પાંડ્યન ડીજી ઓફિસ
गुजरात की 6.5 करोड़ जनता ना टैक्स ना पैसा की चालती ऑफिस छे कोई ना पाप नी जागीर नथी ये आ प्रेस कॉन्फ्रेंस ना माध्यम थी कहवा मांगू छु अने आवी तळी आवी चरबी अने दादागिरी एक गुजरात प्रदेश कांग्रेस समिति अने गुजरात ना दलित आगेवानो कोई नी पण चलावी लेवाना नथी तारा मन में कोई फाटो होय तो तू काढी नाखजे अने हवे एमने मीडिया ना माध्यम थी केटलाक सवाल पूछवा मांगू छु काटलो में फाटो छे तो तमने अनुकूलता होय તમારા સવાલોનો જવાબ આપજો સવાલ નંબર 1 સવાલોનો જવાબ આપવો ફરજિયાત નથી પણ આઈપીએસ રાજકુમાર પાંડ્યનને 23 તારીખે કોંગ્રેસના ધારાસભ્યો અને 500-700 દલિત યુવાનો સાથે ડીજી કચેરીએ સવારે 2:30 વાગે બપોરે અમે જવાના છીએ અને સવાલ પૂછવાના છીએ કે હમણાં બોપલ અને શેલામાં 300 કરોડની એક લેન્ડની ડીલમાં એક ઉચ્ચ આઈપીએસ અધિકારીએ 26 કરોડનો તોડ કર્યો તો આ તોડની કોઈ રકમ કમલમ કે ગાંધીનગર ઉપર સુધી પહોંચી હતી આ બાબતની કોઈ માહિતી હોય તો મિસ્ટર પાંડ્યન અમને જવાબ આપે સવાલ નંબર 2 એક ઉચ્ચ આઈપીએસ અધિકારીએ 20,000 થી લઈને 2,00,000 રૂપિયા સુધીના તોડની રકમ 350 સ્પામાંથી નક્કી કરેલી છે મિસ્ટર પાંડ્યન અધિકારી કોણ છે ખબર હોય તો તમને પૂછવા 23 તારીખે આવીશ જવાબ આપજો અને બળાત્કાર કર્યા પછી કૌશલભીને એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપી જીવતી કોણે સળગાવી હતી આ સવાલ પણ તમને 23 તારીખે પૂછવા આવવાનો છું ખબર હોય તો જવાબ આપજો સવાલ નંબર 4 એક ઉચ્ચ આઈપીએસ અધિકારી એ ડુપ્લિકેટ ઘી અને ડુપ્લિકેટ માવા બનાવતી ફેક્ટરીઓ જોડેથી દર મહિને લાખો રૂપિયાનો તોડ કરે છે આ આઈપીએસ અધિકારી કોણ છે મિસ્ટર પાંડ્યન ખબર હોય તેનું નામ મને આપજો મિસ્ટર પાંડ્યન વધુ એક સવાલ કે થોડાક દિવસ પૂર્વે આંગળિયાની એક મેટરમાં એક આઈપીએસ અધિકારીએ કરોડોનો તોડ કરી કરોડો રૂપિયાની રકમ હવાલા મારફતે દુબઈમાં ટ્રાન્સફર કરી આ અધિકારી કોણ છે આનું નામ પણ તમને 23 તારીખે પૂછવાનો છું 23 તારીખે મિસ્ટર પાંડ્યન તમને એ પણ પૂછવાનો છું કે થોડાક દિવસ પૂર્વે પાસપોર્ટના એક સ્કેમમાં લાખો રૂપિયાનો તોડ કરી 15-20 રેડ બાદ આખી મેટરમાં કોણે ભીનું સંકેલી લીધું અને એ જે રકમ જમા થઈ એ કોના કોના ગજવામાં જમા થઈ અને મિસ્ટર પાંડ્યન એક સવાલનો વધુ તમે જવાબ આપો કે આ ગૌરવ બિલ્લુ અને મનન નામના માણસો એ શું રાજ્યના પોલીસ કર્મચારીઓ છે કે રાજ્યના એક ઉચ્ચ આઈપીએસ અધિકારીએ તોડબાજી કરવા માટે ધારણ કરેલા વહીવટદારો છે આનો પણ તમને સવાલ 23 તારીખે પૂછવાનો છું ગૌરવ બિલ્લુ અને મનનના આઈપીએસ અધિકારીઓના સર્કલમાં એવી ચર્ચા છે કે અમે એક ઉચ્ચ આઈપીએસ અધિકારીના ઇશારે કરેલી તોડબાજીના સીસીટીવી અને એચડી ક્વોલિટીના વિડિયો કેટલાક અધિકારીઓ પાસે પડ્યા છે એવી આઈપીએસ અધિકારીઓમાં ચર્ચા છે મિસ્ટર પાંડ્યન તમને સવાલ પૂછું છું કે શું તમારી સામે સુરતની પલસાણાની કોઈ કોર્ટમાં 2 કરોડ રૂપિયાની લાંચ માંગવા બદલ ફરિયાદ દાખલ થયેલી છે એ કેસ ચાલુ છે અને મિસ્ટર પાંડ્યન તમને અધિક સવાલ પૂછવા માંગુ છું કે શું સુરતના લવજી બાદશાહ અને જંતી બાબરિયાની સામે એક ક્રિમિનલ મેટરમાં ગુનો દાખલ ન થાય એના માટે કોઈ ગાંધીનગરમાં બેઠેલા ઉચ્ચ આઈપીએસ અધિકારી સતત પ્રેશર કરતી પોતાની વર્ગ અને પોતાનું વજન વાપરી રહ્યા છે મિસ્ટર પાંડ્યન એ પણ સવાલ પૂછવા માંગુ છું કે એક 60-65 વર્ષના વડીલ જે ગુજરાત પોલીસ ભવનમાં એક આઈપીએસ અધિકારીના પટાવાળા તરીકે ફરજ બજાવે છે કદાચ કોન્ટ્રેક્ટ કર્મચારી કે આઉટસોર્સિંગમાં એ અધિકારીને એ અધિકારીએ એ પેલા 60-65 વર્ષના કાકાને બપોરે 2 વાગે ટિફિન પોતાની ચેમ્બરમાં લાવવાનું કહેલું હોય અને 2 વાગીને 1 મિનિટ થઈ જાય તો અશ્લીલ માબેનની ગાળો પૂરે છે આ આઈપીએસ અધિકારી કોણ છે આટલા સવાલો પૂછવા 23 તારીખે તમને આવવાનો છું અને ધારાસભ્ય તરીકે એના પ્રોટોકોલની નકલ પણ તમને એડવાન્સમાં મોકલીશ ખુરશી પરથી ઊભા થવાની ધારાસભ્યો અને સંસદ સભ્ય આવે ત્યારે ટીવ પાડજો અને સાથોસાથ મીડિયાના માધ્યમથી સમગ્ર કોંગ્રેસના પરિવારને ગુજરાતના 50 લાખ દલિતોને ગુજરાતની 6.5 કરોડ જનતાને અને પોલીસ પ્રશાસનને જણાવું છું કે આ માણસ એ એની મથરાવટી કેવી છે આપણે બધા જાણીએ છીએ
अगाउ एनकाउंटर ने केस में 302 आरोपी तरीके एमने 7 वर्ष की जेल कापेली होय मारी मारा परिवारजनोनी भाई श्री हितेन्द्र पिठाड़ियानी कि मारा टीम ना कोई पण माणसोनी हत्या थाय के एनकाउंटर थाय कि मारा कि मारा परिवारजनों की टीम ना कोई पण सदस्यों ना जान माल ने कोई पण नुकसान आज काले के भविष्य में थाय तेनी संपूर्ण जवाबदारी सीआईडी क्राइम ना वड़ा आईपीएस राजकुमार पांडियन नी रहेशे। आ वात पण मीडिया ना माध्यम थी जणावा मांगू छू। 23 तारीखे डंकानी चोट पर आ घमंडी अधिकारी नी शांत ठिकाने लावा डीजी ऑफिस नी बार कांग्रेस पक्ष अने गुजरात ना दलित संगठनो साथे मळीने अमे कार्यक्रम करवाना छीए अने आने सस्पेंड करवामां आवे बल्कि नौकरीमांथी टर्मिनेट करी नाखवामां आवे ए मांगणी लईने अमे 23 तारीखे डीजी ऑफिस जवाना छीए।